મિનિટ હાલું ને તો એટલો દુખાવો થાય કે આખો પરસેવે રેબઝેબ થઈ જાય. અત્યારે મને કઈ તકલીફ જ નથી, આમ હાથ નો થતો. અને કેટલા વર્ષથી તકલીફ હતી? 12 વર્ષથી. 12 વર્ષથી. 12 વર્ષ. હાથ ઊંચો નહોતો થતો? હા, એક હાથ ઊંચો જ નહોતો થતો. આવડો હાથ ઊંચો નહોતો થતો. પગનો દુખાવો એટલો હતો, અત્યારે કઈ દુખાવો જ નથી. વાહ. મિત્રો, આપણી સાથે અત્યારે ગીતા માતાજી છે, જેમને પણ ખૂબ તકલીફ હતી અને ઘણા વર્ષોથી છે. તો આપણે પૂછીએ, માતાજી આપ ક્યાંથી આવો છો અને આપને શું તકલીફ હતી? જુનાગઢ જિલ્લો, ભેસાણ તાલુકો ને રાણપુર ગામ. શું તકલીફ થતી હતી તમને? કમરનો દુખાવો એટલે ઊભું ન રહેવાય, બેહાય નહીં, હલાય નહીં, કોઈ વસ્તુ નહીં. કલાક બેહાય નહીં કે હલાય નહીં, 5-10 મિનિટ હાલું ને તો એટલો દુખાવો થાય કે આખો પરસેવે રેબઝેબ થઈ જાય. અત્યારે મને કઈ તકલીફ જ નથી, આમ હાથ નો થતો. અને કેટલા વર્ષથી તકલીફ હતી? 12 વર્ષથી. 12 વર્ષથી. 12 વર્ષ. હાથ ઊંચો નહોતો થતો? હા, એક હાથ ઊંચો જ નહોતો થતો. આવડો હાથ ઊંચો નહોતો થતો. પગનો દુખાવો એટલો હતો, અત્યારે કઈ દુખાવો જ નથી. વાહ, પાકું ને? હા, પાકું. સરસ. અને દવા વગર? દવા વગર. મેં કીધું મને મટી જાય ને એટલે બધાને મટી જાય, એટલો દુખાવો થતો. તમને મટી ગયું કે? હા, રાતની હુતી હોય ને નીંદરમાં એટલો દુખાવો થતો. રેડી ને? હા, રેડી. સરસ. હા, 5-10 મિનિટ ઊભી ન રહી શકું. ચા બનાવો હોય ને તો ચા ન બનાવી શકું, એટલો દુખાવો. તરત સુઈ જવું પડે. હા. તો હવે કઈ નથી થતું ને? નહીં. તો આ વિડિયો YouTube માં મૂકી શકીએ? હા, મૂકી. તમે શું કહેવા માંગશો? હું તો એટલું જ કહું છું કે બધાય આવો અને તમારો જે દુખાવો હોય એ અહીંયા સોલ્યુશન થઈ જાય બધું. અને તમે પ્રેમથી આવો, ડોક્ટર એ બહુ સારા છે. દુખાવો દવા વગર મટી જાય છે. સરસ. હા, હા. અને સ્વભાવ બહુ જ સારો છે એમ. ના ના, આવું જોઈએ. અને આપણને એમ થાય કે એકવાર નથી કીધું તો એને મળવા આવવું છે. એવું આભાર માતાજી. તો આ માતાજીએ કીધું એમ સારું થઈ જાય. પણ મિત્રો, સારું થવા માટે આપણે દવા, ઇન્જેક્શન, ઓપરેશન વગર સારું કરવાનું છે. તો ઘણીવાર ઘણા બધા સમયથી દુખાવો થતો હોય તો ઘણાને 1 વારમાં સારું થઈ જાય, ઘણાને 2 વારમાં થાય, ઘણાને 10 વારમાં થાય, ઘણાને 15 વારમાં પણ થઈ શકે. તો ઘણા બધા દર્દીઓની એવી માન્યતા છે કે ત્યાં જઈને 1 વારમાં થઈ જાય. પણ એની સિવિયરિટી, એક્યુટ કન્ડિશન કેવી છે એ ઉપર એને સારું થાય. તાત્કાલિક બધાય લોકોને 1 વારમાં મટી જતું નથી. એટલે ખાસ આ એક નોંધ લેજો, કારણ કે બધાની એમ છે કે ત્યાં જઈને જલ્દી સારું થઈ જાય. પણ દુખાવો 12 વર્ષથી તમે જે દવાઓ ખાવ છો એનેથી નથી મટતો, તો દવા વગર ઘણી વાર 1 વારમાં પણ નો પણ મટે. બરોબર ને બા? મટી જાય નો 1 વારમાં નો થાય. 12 વર્ષનો ઘણી વાર આ માતાજીને દુખાવો સારો થઈ ગયો. કેટલા દવાખાને ગયા છે અમે. હા, હવે તમે જૂનાગઢમાં બધાય દવાખાના, તોય તમને સારું નહોતું થયું. તો મિત્રો, આવી રીતે ઘણા સમયથી દુખાવો થતો હોય તો 1 વારમાં નથી મટી શકતું. એટલે તમે મેન્ટલી પ્રિપેર ને તૈયાર થઈને આવજો કે ના ના, આપણે થોડા ધક્કા ખાવા પડશે. પણ એ ધક્કા કઈ રીતે ખાવાના હોય કે તમારા દુખાવા ઉપર આધારે. ઘણાને 20 વર્ષનો દુખાવો હોય, ઘણાને 15 વર્ષનો હોય, ઘણાને 10 વર્ષનો હોય. તો એ પ્રમાણે એને સિટિંગ લેવી પડે. તો ખાસ આ એક થઈ જ જાય બા સરખું. જેમ આ માતાજીને સારું થયું એમ બધાને સારું થઈ જાય. એટલે ખાસ કરીને એક તમે આ વિડીયોમાં ખાસ સાંભળજો આ રીતે, કે જેથી કરીને તમે અહીં આવો તો મેન્ટલી પ્રિપેર થઈને આવો કે ભાઈ ના ના, મારે સારું થવાનું છે. પણ ઘણી વાર ધક્કા પણ ખાવા પડે. તો અહીંયા આવ્યા પછી દર્દીને એમ થાય કે સાહેબ અમને 1 વારમાં મટાડી દે છે. બરોબર, ઘણા દર્દીઓને એવા પણ મેસેજ આવે છે કે અમને સારું નથી થતું. પણ ઘણી વાર ઘણા વર્ષોનો દુખાવો 1 વારમાં સારો ન પણ થાય. તો ખાસ મિત્રો, આટલું ધ્યાનમાં લેજો, જેથી કરીને તમે અહીંયા જો 1 ધક્કામાં વિચારતા હો તો એ રીતે મેન્ટલી પ્રિપેર થઈને તૈયાર થઈને આવજો. તો તમારો ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી. આપનો પણ ખૂબ ધન્યવાદ. ઊંડો શ્વાસ લો, છોડો. ઊંડો શ્વાસ લો, છોડો. વાહ માં વાહ, વાહ માં વાહ.
હા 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 કેવા કડાકા બોલી છે. તમે વિડીયો જોઈને ચાલ તો કરી કટાકા જ ન હોય. બોલેન બા જો તો હવે કરો ઊંચો હાથ. રેડી? હા હે એમ કેમ છે? જાદુ થઈ ગયું કે નહીં પણ? આમ કેમ થયું? કેમ થયું? જાદુ થઈ ગયું? હા જાદુ થઈ ગયું. કરો ઊંચો હાથ હવે. રેડી ને? આમ ઊંચો હાથ નતો થતો, આમ નતો થતો, આમ નતો થતો, આમ નતો થતો. અહીં બહુ દુખતું તો અહીં કઈ નથી દુખતું. વાહ આ તો પ્રભુનો ચમત્કાર છે. કૃષ્ણ ભગવાનની કૃપા. કૃપા ને તમારે હાથની કરામત. રાખો ઈ ઘડી.